નમસ્કાર, બજાર એટ 1 માં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને શોની શરૂઆત કરીએ હાલ હેડલાઇન સાથે. બજારમાં તેજી યથાવત. સેન્સેક્સ અને નિફ્ટીમાં અડધા ટકાથી વધારેની તેજી સાથેનો કારોબાર. બેંક નિફ્ટીમાં પણ પોણા 200 પોઈન્ટ્સનો ઉછાળો. મિડકેપમાં પણ પોઝિટિવ એક્શન. દમદાર મેનેજમેન્ટ કોમેન્ટ્રી બાદ ગ્લેનમાર્કમાં 8% ઉછાળો. બન્યો એફએનઓ ટોપ ગેનર. એનાલિસ્ટ કોલ કંપની આગળ માર્જિન સુધારાના અને ઇન્ડિયા બિઝનેસમાં ડબલ ડિજિટ ગ્રોથનો આપ્યો વિશ્વાસ. અન્ય ફાર્મા શેર્સમાં પણ ખરીદારી. ઓએમસીઝ પર સુપર બુલિશ. જેફરીઝ રેટિંગ અપગ્રેડની સાથે બીપીસીએલનો લક્ષ્ય 415થી વધારી 890 કર્યો. સાથે જ આઈઓસીના ટાર્ગેટ્સ પણ વધાર્યા. તો બ્રોકરેજ રિપોર્ટના પગલે ગુજરાત ગેસમાં આવ્યો ઘટાડો. જેફરીઝે અંડરપરફોર્મના રેટિંગ સાથે આપ્યા 470ના લક્ષ્યાંક, તો સીએલએસે સેલના રેટિંગ સાથે આપ્યા 360ના લક્ષ્યાંક. સ્ટોક આજે 4.5% નીચે. 3, 2, 1. હેલ્થકેર પ્રોડક્ટ ડિસ્ટ્રીબ્યુશન સર્વિસ આપનારી કંપની એન્ટરો હેલ્થકેરનું નબળું લિસ્ટિંગ. 2% ડિસ્કાઉન્ટ સાથે થયો લિસ્ટ. ₹1258 હતી ઇશ્યુ પ્રાઇસ. ઓટો શેર્સમાં જોરદાર મજબૂતી. નિફ્ટી ઓટો ઇન્ડેક્સ રેકોર્ડ હાઈ પર પહોંચ્યો. બજાજ ઓટો, M&M, ટીવીએસ, મારુતિ નવા શિખર પર. For our family, Maharashtra is more than just our home. It is our Karma Bhumi. Jai Maharashtra, Jai Hind. રિલાયન્સ રિટેલ વેન્ચર્સના ડિરેક્ટર ઈશા અંબાણીને મળ્યું મહારાષ્ટ્રન ઓફ ધ યરનું સન્માન. સમારોહમાં સામેલ થયા રિલાયન્સના ચેરમેન મુકેશ અંબાણી. નમસ્કાર, માર્કેટ માસ્ટર્સમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને આ ખાસ રજૂઆતમાં આપણી સાથે જોડાયા છે આજે એલિક્સર ઇક્વિટીઝના ડિરેક્ટર દિપન મહેતા. દિપન સર, સ્વાગત છે આપનું શો પર. અને સૌથી પહેલાં સર સમજીશું આપણે એક વ્યૂ તમારી પાસેથી લઈ ઓવરઓલ માર્કેટ અને ઇકોનોમી પર, કારણ કે જોઈ રહ્યા છે કે આ વર્ષની શરૂઆતના જે એક ઇવેન્ટ્સની આપણે રાહ જોઈ રહ્યા હતા જનરલ ઇલેક્શનને છોડીને, યુએસ ફેડ અને એફએમસીના જે મિનિટ્સ અને બેઠકના નિર્ણય જે આપણી સામે આવતા દેખાઈ રહ્યા છે દરોને લઈને, ત્યારબાદ આરબીઆઈની પોલિસી, વચગાળાના બજેટની એક જાહેરાત અને હવે એક મહત્વનું માર્કેટ માટે Q3 અર્નિંગ્સ, આ હવે આપણને પૂરું થતું દેખાઈ રહ્યું છે. કઈ રીતે, અને અર્નિંગ્સ પણ જોઈએ તો નેટ એક પોઝિટિવ આપણને દેખાયા. બહુ મોટું કોઈ નેગેટિવ આપણને સરપ્રાઇઝ જોવા નથી મળ્યું, પરંતુ આગળ જતાં હવે માર્કેટ અને અર્થતંત્રને લઈને તમારા વ્યૂઝ કઈ રીતે રહેશે સર? ગુડ આફ્ટરનૂન. તમારા શો પર ઇન્વાઇટ કરવા માટે થેન્ક યુ વેરી મચ. ઓવરઓલ માર્કેટ ઓફકોર્સ આપણે સ્ક્રીન જોઈ રહ્યા છે બહુ સ્ટ્રોંગ છે, પણ અમારો વ્યૂ થોડો નેગેટિવ અને કોશિયસ છે. અને કારણ કે એનું મેઇન રીઝન એ છે કે જે અર્નિંગ સિઝન છે અમારી દ્રષ્ટિએ થોડી ડિસઅપોઇન્ટિંગ રહી છે. સારી કંપનીઓના જે નંબર્સ આવ્યા છે દે હેવ બીન બિલો એક્સપેક્ટેશન્સ, એટલીસ્ટ અવર એક્સપેક્ટેશન્સ. અને ટોપ લાઇન પર જરૂરથી સ્ટ્રેસ છે, વેધર ઇટ ઇઝ ઇન રિટેલ or whether it is in banking sector or even software. અને બેઝ ઇફેક્ટના કારણે આઈ થિંક વી આર સીઈંગ દેટ the growth rates જે છે એ થોડી ઓછી થઈ છે. અને ઓન ધ હોલ આઈ થિંક વેલ્યુએશન્સ હજી બહુ જ સ્ટ્રેચ લાગે છે અમારા હિસાબે, અને થોડું આઈ થિંક માર્કેટમાં ફ્રોથ જે કહીએ વધારે છે. એટલે ફ્રોમ ઓલ પોઈન્ટ્સ ઓફ વ્યૂ વી વોન્ટ ટુ બી અ લિટલ બિટ લાઇટ એન્ડ લિટલ બિટ કોશિયસ ઇન ધીસ માર્કેટ. અને ઇટ્સ નોટ દેટ વી આર ડાઉટિંગ ધ મીડિયમ ટુ લોંગ ટર્મ ટ્રેન્ડ, પણ શોર્ટ ટર્મમાં આઈ થિંક ઓવર ધ નેક્સ્ટ 1-2 months or so we should expect a deep correction, maybe 10-12% or so, 15% also. Could be before the elections or election પછી પણ આવી શકે છે, but I think it's a long time કે correction આવ્યું નથી. So from law of averages point of view also we'd like to be a bit cautious and just wait and watch. જી, તો સર નેક્સ્ટ સવાલ વેલ્યુએશનના લઈને જ એક હતો, કારણ કે આપણે હિસ્ટોરિકલી અગર જોઈએ તો ભારતીય બજારના વેલ્યુએશન વાઇઝ જે છે આપણે ઉપર ગણતા હોય છે. અત્યારે કન્સોલિડેશન ને કરેક્શનની પણ તમે જે માર્કેટમાં વાત કરી, હેલ્ધી કરેક્શન પણ જરૂરી રહેતું હોય છે ઇકોનોમી માટે, માર્કેટ માટે. અને ઓવરઓલ એક સમગ્ર સપ્તાહની વાત કરીએ તો વોલેટાલિટી સાથે એક પોઝિટિવ અને એક રિકવરી જે છે એ માર્કેટે આપણને એક ફાઇનલી બતાવી છે. આગળ જતાં હવે આપનો મત કઈ રીતે બનતો દેખાઈ રહ્યો છે, સ્પેશિયલી વેલ્યુએશનના ટર્મ્સમાં જોઈએ? હજુ કોઈ સેક્ટર તમને એવું લાગતું હોય કે હજી અહીંથી ઓવર વેલ્યુડ લાગી રહ્યા છે?
I think across the board valuations વધારે છે. For example, it is not just sector wise, but કોઈ પણ કંપની ધારો કે 15-17% consistent long term growth ની potential છે, they are trading at 55-60 times trailing 12 months, and that I think is on the higher side. અમુક જે cyclical stocks છે, could be even steel companies, could be PSU companies, could be construction companies also, engineering construction companies, which are affected by cycles. Enough valuations are on the higher side. And because they are cyclical businesses, one should expect they could have a downturn as well. So on one hand, just secular growth businesses, they are also expensive. The cyclical businesses also are expensive. And મારા ખ્યાલથી જે રીતના માર્કેટ વધી રહ્યું છે, it's largely to do with liquidity coming in, which is positive, no doubt about it. But our level, I don't know whether if you're buying any shares, you can expect to get a good return. So I just want to, hold on to whatever cash we have, increase the cash reserves wherever there is a possibility. And if you go sector by sector, some amount of stress certainly is coming up. For example, banking sector તમે જોશો તો જે pre-provisioning profit હોય છે before the making provision for bad debt, બધા pre-provisioning profit ઘણી બધી banksના બહુ જ subdued છે. જે પેલા 15-17-20% આવતા હતા, હવે 8-10% કોઈકમાં નેગેટિવ પણ આવી જાય છે. Like that, sector by sector, if you go, you will feel કે growth rates certainly are slowing down. અને આજની તારીખમાં આ earning seasonમાં જેટલા પણ સારા એવા નંબર આવ્યા છે, it's largely because of lower raw material cost. તમે સિમેન્ટ જોશો કે પેઇન્ટ જોશો, or even FMCG companies તમે સ્ટડી કરશો, so it's largely because of lower commodity costs, and that cannot be the reason for sustaining growth rates of bottom line over a longer period of time. જી દિપન સર, નેક્સ્ટ Q3 અર્નિંગ્સ અને સેક્ટર વિશે પણ હું તમારી સાથે વાત કરીશ, પરંતુ એ પહેલાં જે તમે શરૂઆતમાં જણાવ્યું કોશિયસ જે છે એક થોડું એક આપણે રહેવું જોઈએ અત્યારે માર્કેટમાં, તો તમારી પાસેથી એક વ્યુઅર્સ માટે અને ઇન્વેસ્ટર્સ માટે ખાસ કરીને કે શું ધ્યાન રાખવું જોઈએ ઇક્વિટી માર્કેટમાં જ્યારે ઇન્વેસ્ટમેન્ટ માટે તમે કંઈ પણ પગલાં લઈ રહ્યા છો, વિચારી રહ્યા છો, તો એવા શું વસ્તુ જસ્ટ કીપ ઇન માઇન્ડ કે એ રાખી અને આપણે આગળ ચાલવું જોઈએ અને રોકાણ માટે વિચારવું જોઈએ? That's a very big subject. It cannot be said in 1 or 2 minutes. All I can say is that, વિચારી સમજીને નવા શેરો લેવા જોઈએ. અત્યારે વાતાવરણ એવું છે કે કોઈ પણ કોઈ ટીપ આપે છે અને પબ્લિક લેવા માંડે છે. That's not the right way to invest in the market. અને end of the day, શેરનો ભાવ ઘટી પણ શકે છે. People need to realize it. મંદી પણ આવી શકે છે. એવું નથી કે આખો દિવસ તેજી જ રહેશે. So I think that થોડું cautious થઈ જવું છે. And of course, without doubt, if I have to say in one sentence, કે buy quality stocks. Even if you still want to buy, તમને તેજી કરવી જ હોય, then just buy quality stocks. Don't go after so many small mid-cap companies which do not have a good track record or corporate governance standards. જી ડેફિનેટલી તે ક્વોલિટી પર એક ખાસ ફોકસ તમારું રહેવું જોઈએ રોકાણ કરતાં પહેલાં. Q3 અર્નિંગ્સની સર હવે વાતની શરૂઆત કરી. આ પહેલાં પણ તમે જ્યારે CNBC બજાર સાથે જોડાયા હતા તે ચર્ચામાં તમે જણાવ્યું હતું Q3 અર્નિંગ્સ બાદ પણ એક મહત્ત્વનું રહેશે આપણો નિર્ણય. એવા કયા સેક્ટર્સ રહ્યા અત્યાર સુધીમાં આ અર્નિંગ્સમાં કે જ્યાંથી તમને એક પોઝિટિવ સરપ્રાઇઝ જે છે એ મળ્યું કે હવે આગળ આ સેક્ટર પર એક ફોકસ રાખવા માટે તમારા તરફથી સલાહ રહેશે? Only one sector, that is pharmaceuticals. I think they have done exceptionally well. Especially large cap pharma companies, they have delivered good set of numbers. And I think આગલા 3-4 quarter પણ એ લોકોનો સારો એવો performance આવશે. And that is one sector one should be overweight on. ઓકે, ફાર્મા જે છે એક ખાસ કરીને એક વ્યૂ એના પર અને એક પોઝિટિવ સરપ્રાઇઝ Q3માં. એવી જ રીતે સર નેગેટિવ સરપ્રાઇઝ કોઈ સેક્ટર્સ જ્યાંથી તમને મળ્યું કે એક એક્સપેક્ટેશન્સ હતી Q3 અર્નિંગ્સને લઈને, પરંતુ એ કંપની હોય અને ઓવરઓલ સેક્ટર દ્વારા એટલું પરફોર્મન્સ જે છે કે પછી મેનેજમેન્ટ કમેન્ટ્રીએ કદાચ નિરાશ કર્યા હોય, ગાઈડન્સ ઘટાડવામાં આવ્યું હોય, એવું કોઈ સેક્ટર નેગેટિવ સરપ્રાઇઝ મળ્યું? I think on the whole જે પણ રિટેલ કંપનીઝ આવી છે, especially specialty retail companies, they have disappointed. Specialty chemicals have disappointed. I think FMCG companies also, by and large, if you consider કે એ લોકોની જે volume growth છે એ બહુ જ subdued હતી, they have disappointed largely. સિમેન્ટમાં પણ તમે જોશો તો volume growth has disappointed અને જે પણ profit gains છે is more on account of lower power and fuel costs. સોફ્ટવેરમાં because expectations were low એટલે આપણને લાગ્યું કે નંબર સારા છે, પણ actually તમે compare કરશો તો numbers are pretty disappointing. Mid-cap software growth rates are certainly slowing down because of base effect and macroeconomic factors.
એન્ડ ઇવન ઇન એન્જિનિયરિંગ કન્સ્ટ્રક્શન નંબર સારા આવ્યા છે, પણ ઘણી બધી જે કન્સ્ટ્રક્શન કંપનીઝ છે એમના બધા જે ઓર્ડર ફ્લો છે એમાં થોડું સ્લોડાઉન, થોડું નહીં ઘણું સ્લોડાઉન આપણને જોવા મળ્યું છે, બિકોઝ NHAIની જે ઓર્ડરિંગ મોમેન્ટમ છે એ થોડું ઓછું થયું છે, અને હવે ઇલેક્શન્સ આવી રહ્યા છે એટલે સડનલી લાર્જ પ્રોજેક્ટ્સ મે નોટ ગેટ અવોર્ડેડ. Across the board, PSUમાં તમે જોશો તો with the exception of 1 or 2 stocks, PSU stocks also generally have disappointed on the earnings front. So as I look at it, આખું પિક્ચર જે છે એ થોડું અમને બગડતું એવું લાગે છે, અને it could be transient, it could be કે હજી 1 કે 2 ક્વાર્ટર આ રીતની સોફ્ટનેસ આપણને જોવા મળે, but end of the day ઇંગ્લિશમાં સેઇંગ છે કે markets are slaves of earnings. અને અર્નિંગ્સ ધારો કે નહીં આવે તો એન્ડ ઓફ ધ ડે યુ કેનોટ એક્સપેક્ટ ધ માર્કેટ ટુ કીપ ઓન ગોઈંગ અપ એન્ડ અપ એન્ડ અપ. જી ડેફિનેટલી તો એક વ્યૂ એક ખાસ બનતો દેખાઈ રહ્યો છે, આપણે એક ધ્યાન રાખવું જોઈએ. અગર સર અગર જોવા જઈએ તો એક જે ચર્ચાનો વિષય રહે છે અને જે માર્કેટ પર એક ફોકસ લાર્જ કેપ વર્સસ મિડ કેપ જે છે એ ખાસ આપણને દેખાતું રહ્યું છે. ઘણીવાર આપણે જોયું છે કે મિડ કેપનું જે પરફોર્મન્સ કમ્પેર ટુ મેજર ઇન્ડેક્સ અને ઇન્ડાઇસિસ જે આપણે જોતા હોઈએ છીએ, તો હવે ફોકસ અકોર્ડિંગ ટુ યુ ક્યાં વધારે જે છે બનવું જોઈએ? લાર્જ કેપ આ વર્ષની આપણે થ્રુ આઉટ ધ યર અગર વાત કરીએ તો આ કંપનીઓ જે મિડ કેપ પર એક ફોકસ, આના પર તમે કઈ રીતે સલાહ આપશો? No, I think as a preference, large cap should be preferred. It could be large cap banks, could be large cap pharma, large cap IT. I think index stocks will do better than the mid cap stocks. અને મારા ખ્યાલથી આપણને છે ને તે ઇન્ડેક્સમાં કદાચ એટલું કરેક્શન જોવા નહીં મળે જેટલું સ્મોલ મિડ કેપ સ્ટોક્સમાં કરેક્શન આવી જશે. So I feel that safety is more important to go for defensive sectors. જેમ કે મેં કીધું ફાર્મા ઇઝ અ ગુડ સેક્ટર ટુ બી ઇન, પછી હોસ્પિટલ્સ એટલે હેલ્થ કેર સેક્ટર સર્ટનલી ત્યાં આગળ સ્ટેબિલિટી દેખાય છે. ટુ એન એક્સટેન્ટ એન્જિનિયરિંગ કંપની જ્યાં સારા એવા ઓર્ડર બુક છે 3-4 વર્ષના, દે આર લુકિંગ સેફ પ્લેસ ટુ પાર્ક યોર મની, અને આઈ વુડ જનરલી અવોઇડ સાયક્લિકલ સ્ટોક્સ એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ, સ્પેશિયલી કમોડિટીઝ. જી ડેફિનેટલી. જે રીતે લાર્જ કેપની સર જે આપણે વાત કરી, FIs DIsના સેન્સમાં એક વસ્તુ જે હું સમજવા માંગીશ અને આપનો વ્યૂ લઈશ, ડોમેસ્ટિક અને ગ્લોબલ ફ્રન્ટથી આપણે જોતા હોઈએ છીએ ઘણી ઇવેન્ટ્સ હોય છે કે જે માર્કેટને ક્યાંક ને ક્યાંક અસર કરતી આપણે જોતા હોઈએ છીએ. બજારને અસર કરે છે એવી ઇવેન્ટ્સમાં, અને સ્પેશિયલી FIsને લાર્જ કેપમાં ખાસ કરીને જે FIs સેલિંગ છે એનું પણ આપણને અસર થતી દેખાતી હોય છે. અને થ્રુ આઉટ ધ વીક પણ આપણે જોયું કે FIs તરફથી વેચવાલી નાનો ફિગર બાઇંગનો હતો, એ ક્યાંક ને ક્યાંક એક રે ઓફ હોપ હતું, પરંતુ ફરી 2-3 સેશન્સથી આપણે એક મોટો ફિગર વેચવાલીનો FIs તરફથી જોઈ રહ્યા છીએ. નો ડાઉટ DIs તરફથી તો આપણને સતત સપોર્ટ મળતો રહ્યો છે, પરંતુ આ વિશ્વાસ ફરી ક્યારે આવશે FIs તરફથી જે છે અત્યારે એક કન્સર્ન તમે જોઈ રહ્યા છો આગળ? જો FIનું કહેવાનું બહુ મુશ્કેલ છે, અને એ લોકોના ફ્લોઝ પ્રિડિક્ટ કરવાના ઇઝ ઇવન મોર ડિફિકલ્ટ. બટ નો ડાઉટ આઈ થિંક દેર ઇઝ ગુડ એપેટાઇટ ફોર ઇન્ડિયન સ્ટોક્સ ફ્રોમ FIs. અને ઇફ મની ઇઝ કમિંગ ઇન ટુ ધી ઇમર્જિંગ માર્કેટ ફંડ તો ડેફિનેટલી અહીંયા બાઇંગ આપણને જોવા મળશે. સો ફ્રોમ લિક્વિડિટી પોઈન્ટ ઓફ વ્યૂ કોઈ પ્રોબ્લેમ દેખાતા નથી અમને માર્કેટમાં. ઇટ્સ જસ્ટ કે આજની તારીખમાં હું કોઈ પણ નવો શેર લેવા જાઉં છું તો આઈ એમ પેઇંગ અ વેરી હાઈ પ્રીમિયમ ફોર ઇટ. અને સેમ વસ્તુ 1 વર્ષ પહેલાં 2 વર્ષ પહેલાં સસ્તી મળતી હતી. દે વર અવેલેબલ એટ પ્રાઇસ અર્નિંગ્સ ગ્રોથ ઓફ અબાઉટ 2 times, 2.5 times or so, ગુડ ક્વોલિટી કંપનીઝ. પણ આજની તારીખમાં એ પ્રાઇસ ટુ અર્નિંગ્સ ગ્રોથ હેઝ ઓલમોસ્ટ ડબલ, અને અર્નિંગ્સ સર્ટનલી આર નોટ લુકિંગ એઝ રોઝી એઝ દે વર અર્લિયર. એટલે there could be a few pockets which are looking good, few companies which are looking good, પણ સારી એવી કંપનીઓ I would feel કે there are very expensive, અને આ લેવલથી તમે લેશો તો પછી આગલા 2-3 વર્ષમાં you will not get the best returns. That's the whole thought process. જી આગળ સર એક જે બીજું પણ એક જે ડિસ્કશન જે સેક્ટર અને કંપનીઓને લઈને હોતું હોય છે, પ્રાઇવેટ બેંક્સ વર્સિસ PSU બેંક્સ. ગયા વર્ષે પણ આપણે જોયું PSU બેંક્સ તરફથી જે કન્ટ્રીબ્યુશન હતું, એક નવા રેકોર્ડ્સ જે છે કંપનીઓ જે છે એ ખાસ કરીને માર્કેટમાં મજબૂતીમાં જે સપોર્ટ રહ્યો છે. અત્યારે પણ શરૂઆતમાં પ્રાઇવેટ બેંક્સ તરફથી એક એક્સપેક્ટેશન્સ હતું, પરંતુ હજુ સુધી એટલું પરફોર્મન્સ આપણે નથી જોવા મળ્યું. સાથે જ ક્લબ કરીશું NBFCsને. તો પ્રાઇવેટ બેંક્સ વર્સિસ PSU બેંક્સ અને NBFCs ઓવરઓલ કઈ રીતે તમે જોઈ રહ્યા છો, અને અગર સ્ટોક સ્પેસિફિક આપ કોઈ સલાહ આપી શકો તો? No, I think that our view has always been for private sector banks, but I know you asked this question about what is looking good, but as every answer I'm giving is I'm saying cautiousness.
So again, in private sector banks also and banking sector as a whole, we want to be cautious. And જ્યારે liquidity conditions improve થાય, then I feel that private sector banks also can do very well. There also ત્યાં પણ અમે જોયું છે કે valuations ઘણા attractive levels or reaching attractive levels પર આવી ગયા છે based on historical parameters. અને અત્યારે જે રીતના એ લોકોનું net interest margin પર pressure છે, net interest income પર pressure છે, એ જો જરા થોડું સુધરી જાય છે, RBI ની policy થોડી favorable આવે છે, I think banks can do very well, and I would still prefer private sector banks, HDFC, ICICI, Axis Bank over the PSU banks. But I think overall all banks will do well. એટલો કોઈ ખાસ alpha નથી દેખાતો અમને private sector banks માં. But it's just that don't get over invested in the single sector. That's all. જી, તો ખાસ કરીને એક આ કંપનીઓ બેન્કિંગ અકાઉન્ટર્સ જે છે એના પર પણ ખાસ એક ફોકસ આપણને રહેશે. એ સાથે જ સમય થયો છે હાલ એક બ્રેક લઈએ. બ્રેક બાદ ચર્ચાને આગળ વધારીશું. સ્વાગત છે એકવાર ફરી માર્કેટ માસ્ટર્સ પર આપનું અને એલિક્સર ઇક્વિટીઝના ડિરેક્ટર દિપન મહેતા સાથે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. દિપન સર, આગળ જે હવે એક વ્યૂ લઈએ એ છે PSU બાસ્કેટ પર. સરકારી કંપનીઓ અને ખાસ કરીને આપણે જોયું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા જ્યારે એક સ્ટેટમેન્ટ આવતું ને એમનો વિશ્વાસ આવતો દેખાયો તો એક ત્યાં પણ આપણને એક રેલી જોવા મળી, હેલ્ધી કરેક્શન પણ આપણે જોયું અને ફરી એક મજબૂતી આપણને બતાવી. એનું એક એક્ઝામ્પલ LICમાં જે રીતે આપણે જોયું, નવા રેકોર્ડ પર આપણને સ્ટોક પહોંચતો દેખાયો, જે આપણને લિસ્ટિંગ સમયથી જેમાં એક નહોતું દેખાયું હતું. પરંતુ ઓવરઓલ જે છે PSU એઝ અ સ્પેસ સરકારી કંપનીઓ માટે આગળ હવે કઈ રીતનો સમય તમે જોઈ રહ્યા છો? I think selectively PSU companies માં correction પર certainly investors can increase their weightage.
પણ 2-3 factors are there કે ઇલેક્શન પછી definitely government will look at divestment અને supply આવી શકે છે ત્યાં આગળ. But I think જે defense companies છે which are sitting on multi-year order book position, they should be preferred in my opinion. અને correction એટલે 15-20% correction આવે તો definitely one could look at buying the defense PSU stocks. ઓકે, ડિફેન્સ પીએસયુ સ્ટોક પર તમે એક ખરીદારી કરી શકો. વધુ એક સેક્ટર પર દીપન સર વ્યૂ લઈએ જેના પર એક ઇન્ટ્રીમ બજેટમાં પણ જાહેરાત થઈ હતી. હોટેલ ટ્રાવેલ ટુરિઝમ પર જે એક ફોકસ હતું ત્યાં એક વધારા માટે અને ખાસ કરીને એક ફોકસ જે આપણે જોયું હતું. તો કારણ કે આની સાથે ઘણા સેક્ટર્સ જે છે એ પણ રિલેટેડ છે. કંપનીઓને તો ફાયદો થશે પરંતુ સેક્ટર્સ પણ રિલેટેડ, કારણ કે આ જાહેરાત બાદ હવે આપણે જોઈશું કે ટિયર 2 સિટીઝમાં પણ આપણે નવી હોટલ્સ જે છે એ પણ આવતા જોઈ શકીએ. ટુરિઝમને એક વધારવા માટે અહીંયાથી લોનને લઈને પણ ખાસ એક જાહેરાત જે કરવામાં આવી હતી. કઈ રીતે આ સેક્ટર માટે આગળનો સમય તમે જોઈ રહ્યા છો? I think કે હોટેલનું ફ્યુચર સારું છે નેક્સ્ટ 2-3 years at least. કેપેસિટીનું મિસમેચ છે ત્યાં આગળ, કારણ કે ડિમાન્ડ વધી રહી છે બટ નોટ સો મેની હોટેલ્સ હેવ બીન પુટ અંડર કન્સ્ટ્રક્શન. અને આ બધા લોંગ જેસ્ટેશન પ્રોજેક્ટ્સ હોય, 3-4-5 વર્ષ લાગે બિફોર અ ન્યૂ હોટેલ ઓફ અ 5-star કેટેગરી becomes operational. એટલે વેરી પોઝિટિવ ઓન હોટેલ કંપનીઝ અને they may have good times. એ લોકોની જે એવરેજ રેવન્યુ પર રૂમ છે that also will go up in line with inflation or even higher. અને occupancy levels પણ સારી એવી રહેશે. But there are very few good hotel companies to buy per se. So I think go with the best. I think you'll be pretty fine with Indian hotels. They're થોડો expensive છે, but at correction one could look at buying into that stock. Having said that, disclosure, we and our clients are invested in it. જી, ત્યારબાદનું જે સર એક ફોકસ જે આપણને દેખાયું રિન્યુએબલ એનર્જી, પાવર સેક્ટર, સોલાર અને ઇવી ને લઈને ખાસ કરીને ત્યાં પણ એક જાહેરાત કરવામાં આવી અને ત્યાં પણ આપણે લગભગ છેલ્લા 2 વર્ષથી જે વધારે અવેરનેસ અને એક ફોકસ આવતું દેખાઈ રહ્યું છે ગવર્મેન્ટ તરફથી પણ ખાસ એલોકેશન આના માટે પણ આપણે જોઈ રહ્યા છીએ. તો આ સ્પેસ માટે અને આગળ ઓપોર્ચ્યુનિટીઝ તમે કઈ રીતે જોઈ રહ્યા છો? I mean, it's a good opportunity and as an investment theme, it looks attractive, but there are very few stocks that one can really look at buying in the renewable space. And જે listed companies છે જેમ કે Suzlon છે કે Inox Wind છે, Sterling and Wilson છે, I think they are all very expensive at this point of time. એટલે અને they also have had a very poor track record per se. એટલે considering the risk return profile, I don't find there are any great opportunities on the renewable side. ઓકે, ત્યારબાદ લાર્જ કેપ વર્સિસ મિડ કેપ આઈટી, આ સેક્ટર પર સર આપનો વ્યૂ લઈએ, કારણ કે ત્યાં પણ આપણે જે રીતે પરિણામોની સિઝન પણ Q3માં પણ જે પરફોર્મન્સ આપણે આ કંપનીઓ દ્વારા જોયું છે. ત્યારબાદ અગર જોઈએ તો ગ્લોબલ ફેક્ટરની એક અસર, ત્યાં Q4 અર્નિંગ્સ ચાલે છે યુએસ માર્કેટમાં. નાસ્ટેકમાં કોઈ પણ એક કરેક્શનની સીધી અસર જે છે આપણને ભારતીય આઈટી કંપનીઓ પર પણ જોતા હોઈએ છીએ. તો આમાંથી તમે કઈ રીતે વ્યૂ તમારો રહેશે લાર્જ કેપ આઈટી કંપનીઓ વર્સિસ મિડ કેપ આઈટી? I think large cap IT, I think, can outperform mid cap IT in the medium term, short term also. But longer term investment માટે we would prefer mid cap IT. અને to make further investment in IT sector, be it large cap or small cap, એટલે વધારે પૈસા ઇન્વેસ્ટ કરતા પહેલા I think એક ક્વાર્ટર એવું આવવું જોઈએ જ્યાં actually we are seeing turnaround in the profitability and the revenues. કારણ કે even up to the December quarter, ખાસો એવો પ્રેશર હતો ઓન ધી નંબર્સ અને મેનેજમેન્ટ કોમેન્ટ્રી વોઝ કોશિયસલી પોઝિટિવ, પણ ઇટ વોઝ નોટ રિફ્લેક્ટેડ ઇન ધી નંબર્સ ઓફ ધ કંપની. ફિનાન્શિયલ્સમાં એવું રિફ્લેક્શન આપણને જોવા મળ્યું નહોતું. એટલે આઈ વુડ સે કે કીપ લોટ ઓફ આઈટી કંપનીઝ ઓન યોર વોચ લિસ્ટ. અને ધારો કે ડીપ કરેક્શન આવે, દેટ્સ અ ગુડ એન્ટ્રી પોઈન્ટ. કે એ લોકોના જે આંકડા કે જે ફિગર્સ આવે એ ઇમ્પ્રૂવ થતા જાય ફ્રોમ માર્ચ ઓર જૂન ક્વાર્ટર, દેટ ઇઝ અ ગુડ એન્ટ્રી પોઈન્ટ. એટલે થોડું અત્યારે ઇટ્સ લાઈક કાઇન્ડ ઓફ વર્ક ઇન પ્રોગ્રેસ જેમ કહીએ as far as IT stocks are concerned. I do feel કે 2024, 2025, 26, 27 next 2-3 years can be very good for software companies. But I'm not sure કે અત્યારે આ લેવલથી ઇન્વેસ્ટ કરશું તો આપણને તરત બેસ્ટ રિટર્ન્સ મળશે. એટલે I just want to observe the sector a bit more closely. ઓકે, તો એક વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે અહીંયાથી આઈટી કંપનીઓ પર લાર્જ કેપ વર્સિસ મિડ કેપ. એ સાથે જ દીપન સર, સમય થયો છે કે હવે રજા લઈએ. ઘણો આભાર આપનો અમારી સાથે આ ખાસ રજૂઆતમાં તમે જોડાયા અને તમારા વ્યૂઝ શેર કર્યા. થેન્ક યુ સર. તો એ સાથે જ હાલ માર્કેટ માસ્ટર્સમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધારે અપડેટ્સ માટે જોડાયેલા રહો CNBC બજાર સાથે.